નમસ્કાર, જય માતાજી ખેડૂત મિત્રો। તો ખેડૂત માહિતી યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર આપનું સ્વાગત છે। તો મિત્રો, આજના આ વિડીયોની અંદર ખેડૂતોને ઉપયોગી થાય તેવા મોટા સમાચાર વિશે વાત કરીશું। પણ તે પહેલાં જો મિત્રો તમે દરરોજ ખેડૂત સમાચાર સૌથી પહેલાં જોવા માંગો છો તો ખેડૂત માહિતી યુટ્યુબ ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરી લેજો। હેડલાઇન નંબર 1, નિરાધાર બાળકોને દર મહિને 3000 રૂપિયા આર્થિક સહાય મળશે। ગુજરાતના દરેક નિરાધાર બાળકો માટે ગુજરાત સરકારે શરૂ કરી નવી યોજના। હવેથી દરેક નિરાધાર બાળકોને પાલક માતા પિતા યોજના હેઠળ દર મહિને 3000 રૂપિયા આર્થિક સહાય બેંક ખાતામાં ડીપીટીના માધ્યમથી જમા કરવામાં આવશે। જ્યારે આ યોજનામાં વાર્ષિક 36000 રૂપિયા સુધીની સહાય નિરાધાર બાળકોને મળવાપાત્ર થશે। હેડલાઇન નંબર 2, પીએમ કિસાન યોજનાના 13મા હપ્તામાં મોટો ફેરફાર। પીએમ કિસાન યોજનાના લાભાર્થીઓ માટે મિત્રો મહત્વના સમાચાર સામે આવ્યા છે। ખેડૂતોએ 31 ડિસેમ્બર સુધીમાં તેમનું કેવાયસી વેરિફિકેશન કરાવવું પડશે। સ્ટેટ નોડલ ઓફિસર મેઘરાજસિંહે જણાવ્યું હતું કે પીએમ કિસાન યોજનાના તમામ લાભાર્થી ખેડૂતો માટે 31 ડિસેમ્બર 2022 સુધીમાં કેવાયસી વેરિફિકેશન કરાવવું ફરજિયાત કરવામાં આવ્યું છે। જેથી જે ખેડૂત મિત્રો 31 ડિસેમ્બર 2022 સુધીમાં કેવાયસી કમ્પ્લીટ કરી નાખશે તેવા જ ખેડૂતોના ખાતામાં 2000 રૂપિયાનો 13મો હપ્તો જમા કરવામાં આવશે। અને જે ખેડૂત મિત્રો કેવાયસી નહીં કરાવે તેવા તમામ ખેડૂતોના ખાતામાં 2000 રૂપિયાનો 13મો હપ્તો જમા કરવામાં આવશે નહીં તેવો સરકાર દ્વારા મિત્રો હાલમાં જ મોટો નિર્ણય લેવામાં આવ્યો છે। હેડલાઇન નંબર 3, મગફળીના ભાવમાં મોટો કડાકો। મગફળીમાં સિંગદાણાના ભાવમાં મિત્રો એક જ દિવસમાં 1000 રૂપિયા તૂટી જતા મગફળીના ભાવમાં પણ 20 થી 25 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો। જ્યારે મગફળીના ભાવમાં હજુ પણ ઘટાડો જોવા મળે તેવી શક્યતાઓ નિષ્ણાંતો વ્યક્ત કરી રહ્યા છે। જ્યારે રાજકોટ માર્કેટ યાર્ડમાં 15000 ગુણીની આવકો સામે મગફળીના સરેરાશ બજાર ભાવ 1250 રૂપિયાની સપાટીએ જોવા મળે છે। જ્યારે આવનારા દિવસોમાં હજુ પણ મગફળીના બજાર ભાવ 1000 રૂપિયાની નીચે આવી જાય તેવું નિષ્ણાંતો કહી રહ્યા છે। તો મિત્રો, આગળ ખેડૂત સમાચાર વિશે વાત કરીએ તે પહેલાં જે ખેડૂત મિત્રોએ હજુ સુધી ખેડૂત માહિતી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તેવા તમામ ખેડૂત મિત્રોને વિનંતી છે કે ખેડૂત માહિતી યુટ્યુબ ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરી આપણી આ યુટ્યુબ ચેનલમાં જોડાઈ જજો। હેડલાઇન નંબર 4, દીકરીઓ માટે નવી યોજના જાહેર। ગ્રામ્ય વિસ્તારોમાં વસતા દરેક નાના અને મધ્યમ વર્ગના ખેડૂતોને પોતાની દીકરીના લગ્ન કરવા માટે મિત્રો સરકાર તરફથી 12000 રૂપિયાની આર્થિક સહાય આપવામાં આવશે। આ યોજનામાં દરેક ખેડૂતો અને નાના પરિવારોને આર્થિક રીતે મદદ કરવા શરૂ કરવામાં આવી છે। આ યોજનાનું નામ મિત્રો કુંવરબાઈનું મામેરું યોજના છે। અને આ યોજનામાં એક દીકરી દીઠ તમામ લોકોને 12000 રૂપિયા સુધીની આર્થિક સહાયની જોગવાઈ કરવામાં આવી છે। હેડલાઇન નંબર 5, રાઘવજી પટેલ ભાગ્યા સભા છોડીને। તો મિત્રો, ભાજપના ઉપપ્રમુખ રાઘવજી પટેલ સભા છોડીને ભાગ્યા હતા। તો મિત્રો, શું છે મહત્વના સમાચાર તેના વિશે વાત કરીએ તો ગુજરાતમાં વિધાનસભાની ચૂંટણી આવી રહી છે ત્યારે તમામ પક્ષો તનતોડ મહેનત કરી રહ્યા છે। એવામાં ભાજપ કોંગ્રેસના ઉમેદવારોને મિત્રો લોકોએ ઊભા વીંધી નાખ્યા છે। ગણદેવીના ચીખલીમાં રાકેશ દેખાઈને ચોખ્ખું કીધું છે કે કોઈ પણ પાર્ટીએ ગામમાં ઘૂસવું નહીં। વિજયનગરના જોરાવર નગર ગામે ભાજપના અનિશીલ કોટવાલને વિરોધ કર્યો તો કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોર ગામના લોકોએ ઊભા વીંધી નાખ્યા છે। ત્યારે રાઘવજી પટેલનો પણ જામનગરના નવા નામના ગામે ઘેરાવ કર્યો અને સભા છોડીને મિત્રો રાઘવજી પટેલ ત્યાંથી ભાગી ગયા હતા। હેડલાઇન નંબર 6, દીવ અને દમણમાં દારૂબંધી અંગે મોટો નિર્ણય। ગુજરાતમાં ચૂંટણીના કારણે દીવ અને દમણમાં દારૂબંધી રાખવાનો તંત્રએ નિર્ણય કર્યો છે। દીવના કલેક્ટર બ્રહ્માએ જાહેરાત કરી છે કે આગામી 29 નવેમ્બરથી સાંજે 5 વાગ્યાથી લઈને 1 ડિસેમ્બર સાંજે 5 વાગ્યા સુધી અને 3 ડિસેમ્બરની સાંજે 5 વાગ્યાથી
5 ડિસેમ્બર સાંજે 5 વાગ્યા સુધી અને 8 ડિસેમ્બરે દિવસભર દારૂ બંધ રહેશે. ડિસેમ્બર મહિનામાં 1લી થી 8મી તારીખ સુધીમાં માત્ર 2, 6, 7 ડિસેમ્બરે એમ જ 3 દિવસ દારૂ મળશે. બાકીના દિવસે દારૂબંધી રહેવાનો સરકારે મોટો નિર્ણય કર્યો છે. હેડલાઇન નંબર 7, આ તારીખે આવશે મોદી ગુજરાત. તો મિત્રો, મોદી ગુજરાતમાં કઈ તારીખે આવશે તેના વિશે વાત કરીએ તો ગુજરાતમાં વિધાનસભાની ચૂંટણી માટે મિત્રો પ્રચારો ચાલી રહ્યા છે. ત્યારે પીએમ મોદી અને કોંગ્રેસના નેતા રાહુલ ગાંધી અને આપના નેતા અરવિંદ કેજરીવાલ સોમવારે ગુજરાતમાં ચૂંટણી રેલીમાં કરશે. પીએમ મોદી 19 થી 21 નવેમ્બર સુધી ગુજરાતમાં ચૂંટણી પ્રવાસે છે. ત્યારે મિત્રો રાહુલ ગાંધી પણ 21 નવેમ્બરે ગુજરાતમાં આવી રહ્યા છે. ત્યારે મિત્રો આપના નેતા અરવિંદ કેજરીવાલ રવિવારે ગુજરાત પહોંચે અને 22 નવેમ્બર સુધી ગુજરાતમાં રહેશે અને 22 નવેમ્બર સુધી ગુજરાતમાં ચૂંટણીનો પ્રચાર કરશે. હેડલાઇન નંબર 8, એક જ દિવસમાં સોનાના ભાવમાં મિત્રો 6,000 રૂપિયાનો ભયંકર વધારો થયો છે. આજે 22 કેરેટ 10 ગ્રામ સોનાના ભાવમાં 600 રૂપિયા અને 100 ગ્રામ સોનાના ભાવમાં 6,000 રૂપિયાનો ભયંકર વધારો થયો છે. અને મિત્રો 24 કેરેટ 10 ગ્રામ સોનાના ભાવમાં પણ આજે 660 રૂપિયા અને 100 ગ્રામ સોનાના ભાવમાં 6,600 રૂપિયાનો ભયંકર વધારો થયો છે. તે સાથે 24 કેરેટ 10 ગ્રામ સોનાનો મિત્રો નવો ભાવ 52,260 રૂપિયા થયો છે. જ્યારે મિત્રો આજે 1 કિલોગ્રામ ચાંદીના ભાવમાં 350 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. તે સાથે ચાંદીનો નવો ભાવ 59,800 રૂપિયા જાહેર થયો છે. જેથી જે મિત્રો આજે સોના ચાંદી ખરીદવા જશે તેમને સોનું આજે 1 તોલાના હિસાબથી 52,260 રૂપિયામાં મળશે. જ્યારે ચાંદી 1 કિલોગ્રામના હિસાબથી 59,800 રૂપિયામાં મળશે. હેડલાઇન નંબર 9, રાશન અંગે સરકારનો મોટો નિર્ણય. દેશભરમાં ફ્રી રાશન યોજનાનો લાભ લઈ રહેલા લોકો માટે મિત્રો મોટા સમાચાર સામે આવ્યા છે. સરકારે હવે ફ્રી રાશન લાભાર્થીઓ માટે 21 કિલો ઘઉં અને 14 કિલો ચોખા આપતી મિત્રો નવી યોજના શરૂ કરી છે. સરકારે અંત્યોદય રાશન કાર્ડ ધારકોને 21 કિલો ઘઉં અને 14 કિલો ચોખા આપવાનો મિત્રો મોટો નિર્ણય કર્યો છે. સામાન્ય રાશન કાર્ડ ધારકોને 2 કિલો ઘઉં અને 3 કિલો ચોખા મળશે. જોકે ₹2 કિલો ઘઉં અને ₹3 કિલો ચોખા આપવાનો સરકારે મોટો નિર્ણય લીધો છે. જેથી જે મિત્રો આ યોજનાનો લાભ લેવા માંગતા હોય તે પોતાના ગામની રાશનની દુકાને જઈ પોતાનો જથ્થો મેળવી શકે છે. તો મિત્રો, આ હતા આજના મુખ્ય ખેડૂત સમાચાર. અને જો મિત્રો તમે દરરોજ આવી જ રીતે ખેડૂત સમાચાર સૌથી પહેલાં જોવા માંગો છો તો વિડીયોને એક લાઇક કરી ખેડૂત માહિતી યુટ્યુબ ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરી આપણી આ યુટ્યુબ ચેનલમાં જોડાઈ જજો.